બરોબર છે બરોબર છે જય હો क्या बात है सर, क्या बात है सर। ફૂલ પ્રોજેક્ટ આપણે છે સોંગલી સાબરી છે અને શેક ઇફેક્ટ આપેલી છે એ ડાઉનલોડ કરી રહ્યા છે મિત્રો ડિસ્ક્રિપ્શન પર આપેલ છે તો લિંક આપેલી છે તો પહેલા આપણે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે પ્રોજેક્ટ ઉપર ક્લિક કરીને આવી રીતે તમે સોંગ અને આવી રીતે આપેલું છે તો મિત્રો તમારે અહીંથી પ્લસના પર ક્લિક કરવાનું છે પ્લસના પર ક્લિક કરીને મીડિયા પર જતું રહેવાનું છે મિત્રો મીડિયા પર જઈને અહીંથી તમને એક ફોટો આપેલો છે ફોટો એડિટ કરી દેવાનો છે ફોટો એડિટ કરી દેવાનું છે મિત્રો અરે સોરી યાર મિત્રો આ ફોટોને અહીંથી આપણે ડિલીટ કરી દઈશું ડિલીટ કરીને અહીંથી આના પર આવી જવાનું છે બેકગ્રાઉન્ડ ઓડિયો પર પ્લસના પર ક્લિક કરવાનું છે પ્લસના પર ક્લિક કરીને મીડિયા પર જવાનું છે મિત્રો મીડિયા પર જઈને આપણે ફોટો એડિટ કરી દેવાનો છે મિત્રો ફોટો ટેલિગ્રામમાં પડી જશે ટેલિગ્રામમાં જો ના જવાય તો ઇવન થઈ જાય મિત્રો તો અહીંથી આપણે લાસ્ટમાં આવી જવાનું છે લાસ્ટમાં આવીને ફોટોને ઉપર ક્લિક કરીને આના પર ક્લિક કરીને તો ફોટો આવી જશે ફોટાને ઉપર એના ક્લિક કરીને નેચર લાવી જવાનું છે મિત્રો આવી રીતે ફોટો નેચર આવી જશે આવી રીતે આપણે આવી જશે તો અહીંથી આપણે બેગ આવી જવાનું છે મિત્રો આવી રીતે બેગ આવી જવાનું છે તો સોંગ લીડ્સ ઉપર જવાનું છે મિત્રો આવી રીતે સોંગ લીડ્સ ઉપર ક્લિક કરી દેવાનું છે સોંગ લીડ્સ ઉપર ક્લિક કરીને આવી રીતે તમે સોંગ લીડ્સ લખીને આપેલી છે અહીંથી તમારે ફોન્ટ એડ કરી દેવાનું છે મિત્રો ફોન્ટ ગુજરાતી એડ કરવાનું છે મિત્રો અહીંથી આના પર ક્લિક કરીને ફોન્ટ એડ કરી દેવાનું છે મિત્રો તમારો ફોન્ટ ના હોય તો જોડો યુટ્યુબમાં વિડીયો આવી જશે મિત્રો આવી રીતે સોંગ લિરિક્સ લખીને આપેલી છે એટલે મારે નામ લખેલું છે કે એડિટર એટલે તમારે નામ લખી દેવાનું છે તો મિત્રો કોપી કરવાનું છે મિત્રો તો કોપી કરવા માટે આ બોક્સના પર ક્લિક કરવાનું છે બોક્સના પર ક્લિક કરીને સિલેક્ટ ઓર લેયર કરી દેવાનું છે લેયર કરીને એટલે બોક્સના પર જવાનું છે બોક્સના પર જઈને આવી કોપી લેયર કરી દેવાનું છે કોપી લેયર કરીને બહાર આવી જવાનું છે મિત્રો બેક આવી જવાનું છે ઉપર તેનું ઓપ્શન દેખાય છે એના પર જઈને બહાર નીકળી જવાનું છે મિત્રો તો મિત્રો બહાર નીકળી જાય એટલે આપણે પ્રોજેક્ટમાં જવાનું છે ફરીથી પ્રોજેક્ટમાં આવી જશે મિત્રો ત્યાંથી 007 ભરવાનું છે મિત્રો ત્યાંથી બોક્સના પર ક્લિક કરવાનું છે બોક્સના પર ક્લિક કરીને અહીંથી પેસ્ટ લેયર કરી દેવાનું છે મિત્રો આવી રીતે પેસ્ટ લેયર થયા એટલે આવી રીતે આપણે પેસ્ટ અહીં તો લાગી જશે આપણી લિરિક્સો જોઈ શકો છો તો મિત્રો ફરીથી આપણે બહાર નીકળી જવાનું છે આવી રીતે બેક આવી જવાનું છે મિત્રો બેગ આવી જાવ તો શેક ઇફેક્ટ ઉપર જવાનું છે મિત્રો એ શેક ઇફેક્ટ ક્લિક કરીને આના પર ક્લિક કરીને બોક્સમાં જવાનું છે બોક્સમાં જઈને સિલેક્ટ ઓર લેયર કરી દેવાનું છે સિલેક્ટ ઓર લેયર કરી બોક્સમાં જવાનું છે બોક્સમાં જઈને કોપી લેયર કરી દેવાનું છે મિત્રો કોપી લેયર કરીને અહીંથી બેગ આવી જવાનું છે ઉપર તેનું ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું છે ફરીથી પ્રોજેક્ટમાં જવાનું છે પ્રોજેક્ટ પર ક્લિક કરીને અહીંથી એના પર ક્લિક કરીને અહીંથી તીરનું ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરીને અહીંથી આ બોક્સમાં જવાનું છે બોક્સમાં જઈને પેસ્ટ લેયર કરી દેવાનું છે મિત્રો તો મિત્રો આપણે આ સિગરેટ બંધ ઇફેક્ટ લાગી નથી તો ગ્રુપ
ગ્રુપ 2 પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને થ્રી ડોટ ઉપર જવાનું છે મિત્રો. થ્રી ડોટ ઉપર જઈને આને ગ્રુપ કરી દેવાનું છે મિત્રો. અનગ્રુપ થઈ જાય અનગ્રુપ થઈ જાય તો આપણે અહીંથી જોઈ શકો છો આપણે ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. જોઈ શકો છો આપણે ઇફેક્ટ લાગી ગઈ છે. તો આવી રીતે આપણે ઇફેક્ટ લગાવી છે. તો અહીંથી મિત્રો આ બધું ભરાઈ ગયા છે. તો ફરીથી આપણે પ્રશ્ન પર ક્લિક કરવાનું છે. પ્રશ્ન પર ક્લિક કરીને વિડીયો પર જવાનું છે. વિડીયો પર જઈને અહીંથી તમને એક ઇફેક્ટ આપેલી છે એ ઇફેક્ટ પર ટેલિગ્રામમાં મળી જશે મિત્રો. એ એક ઇફેક્ટ ક્લિક કરવાનું છે. ઇફેક્ટ પર ક્લિક કરીને થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈને અહીંથી ફૂલ કોમ્પ્રેશન કરી દેવાનું છે મિત્રો. ફૂલ કોમ્પ્રેશન થઈ જાય આપણે ઇફેક્ટ કરવાનું છે. ઇફેક્ટ કરવા માટે આના બજાવવાનું છે. લાઇટિંગમાં જવાનું છે મિત્રો. લાઇટિંગમાં જઈને અહીંથી આ ઇફેક્ટ લગાવી દેવાનું છે મિત્રો. તો આપણે આ ઇફેક્ટ લાગી જશે. સમજો પાછળ આવવાનું છે. પાછળ આવીને અહીંથી 19.1 ઉપર આવી જવાનું છે મિત્રો. તો અહીંથી આના પર ઇફેક્ટ ક્લિક કરીને અહીંથી કાપી દેવાનું છે મિત્રો. કાપીને મિત્રો અહીંથી આપણે આ દેખશું આ બધી છે આપણે ઇફેક્ટ તો વધી ગઈ છે. તો મિત્રો આના પર ક્લિક કરીને તો મિત્રો આપણે વધે છે. તો આપણે 1 2 3 4 એ રીતે દબાઈને આટલી વધી ગઈ છે. આપણે જોઈ શકો છો એટલે બધી ડિલીટ કરી દેવાની છે મિત્રો. આટલા બધી મિત્રો 1 2 3 4 5 6 7 8 9 મિત્રો ડિલીટ કરી દેવાનું છે મિત્રો. આથી ડિલીટ થઈ જશે. આવી રીતે આપણે વિડીયો એડિટ થઈ ગયો છે. તો મિત્રો આથી તેના ઓપ્શન ક્લિક કરવાનું છે. 180 પર રાખવાનું છે. એક્સપોર્ટ કરી દેવાનું છે. તો મળીએ વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી.